गुजरातना दावा फरी एक वार पोकळ साबित थई रह्या छे। अमदावादमां सरदार पटेल रिंग रोड पर बोपलथी शांतिपुरा तरफना रोड पर 21 डिसेम्बर 2021 रात्रे ब्रिज धराशायी थयो, परंतु आजे 45 दिवसथी वधुनो समय पसार थयो होवा छतां ब्रिजनो काटमाळ यथावत जोवा मळी रह्यो छे। औडा द्वारा ब्रिजनी कामगीरी अने तूटी पड़वाना कारणों अंगेनी समीक्षा करवा माटे एक कमिटीनी रचना करवामां आवी हती, परंतु आ कमिटी द्वारा पण हजी सुधी कोई रिपोर्ट तैयार करायो नथी। आटला बधा दिवस कमिटीने लागी रह्या छे, तो तपासना नामे हाल ब्रिजनुं काम संपूर्ण अटकावी देवामां आव्युं छे, जेना कारणे हाल आ रोड पर ट्राफिकनी समस्या पण जोवा मळी रही छे अने ट्राफिकना कारणे हैरान गति थती होवानो स्थानिको आक्षेप करी रह्या छे। हा, लोको बहु हैरानगति भोगवे छे, अत्यारे बहु फरवू पड़े छे। आ लोको एक बाजूथी आने फटाफट काम पूरू करवू जोईए, आ पड़ी गयु छे, ए लोकोनी भूल छे, तो एने सुधारी अने जेम बने एम जल्दीथी लोकोने आमां सगवड़ मळी रहे ए प्रमाणे काम करवू जोईए। अरे अत्यारे आ एरियामां एटलो ट्राफिक थाय छे, सांज सवार तो निकळवामां अर्धीथी पोणी कलाक जाय छे। जो आ ब्रिज फटाफट चालू थाय तो अहींया ट्राफिक हळवो थाय, जेथी करीने अहींनी आम पब्लिक हैरान ना थाय, એ અમારું કહેવું છે કે જેટલું બને એટલું જલ્દી આ બ્રિજ ચાલુ કરે તો આટલું ટ્રાફિક ના થાય, કે જે લાંબા લાંબા ચક્કર લેવા પડે અને ટ્રક બધે મતલબ બહુ જ ટ્રાફિક થાય છે આ એરિયામાં। એસ્પિરિંગ રોડ પર બ્રિજ તૈયાર થાય તો ટ્રાફિકની સમસ્યાનો પણ હલ આવી શકે છે તેમ, પરંતુ આ બ્રિજનું કામ હવે ખોરંબે ચડ્યું છે અને હજુ ક્યારે પૂર્ણ થશે તે કહેવું પણ મુશ્કેલ છે। આ બ્રિજનો જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો ત્યારે ફેબ્રુઆરીમાં તેનું લોકાર્પણ થવાનું હતું। મહત્વનું છે કે આ બ્રિજ ઔડામાં આવે છે અને ઔડા દ્વારા રણજીત બિલ્ડકોનને બ્રિજનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જ્યારે BELF કન્સલ્ટિંગ એન્જિનિયર્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ બ્રિજની ડિઝાઇન તૈયાર કરી હતી। જ્યારે કોન્ટ્રાક્ટ અપાયો ત્યારે 30 મહિનામાં જ બ્રિજનું કામ પૂર્ણ કરી આપવાની જવાબદારી નિર્ધારિત કરાઈ હતી, જે મુજબ આ કામ 4 સપ્ટેમ્બર 2021 સુધીમાં પૂર્ણ થઈ જવું જોઈતું હતું, પરંતુ આ કામ હજુ સુધી પૂર્ણ થયું નથી। તેમજ ટેન્ડર મુજબ બ્રિજ બનાવવાનો ખર્ચ 78 કરોડ 48 લાખ નિર્ધારિત કરાયો હતો, જે બ્રિજ બનાવવાની અંદાજિત કિંમત રૂપિયા 66 કરોડ 89 લાખથી વધુ નિર્ધારિત કરાઈ હતી। આમ એક બાજુ રૂપિયાનું આંધણ થઈ રહ્યું છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, પરંતુ જાણે સત્તાધીશોએ આંખે પાટા બાંધી લીધા હોય અને કાને ચશ્મા પહેરી લીધા હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે। હેરાનગતિ બહુ છે, આમથી સહેલાથી અમારે આવવાનો કાયમ રસ્તો છે, આવવાનું આગળથી ફરીને આવવું પડે છે અને ટ્રાફિકની સમસ્યા વધારે છે, બને એટલું ફટાફટ કામ પૂરું થાય। સરકાર જ્યારે કોઈ પણ રોડ કે બ્રિજ બનાવતી હોય છે ત્યારે કોન્ટ્રાક્ટરને ચોક્કસ સમય આપવામાં આવે છે, તે સમયમાં તેમને બનાવવાનો હોય છે, પરંતુ અમદાવાદના SP રિંગ રોડ ખાતે જે બ્રિજ બની રહ્યો છે તે બ્રિજ બને તે પહેલા જ ધરાશય થયો છે અને ધરાશય થયા બાદ બ્રિજની કામગીરી એવી તો વિલંબિત થઈ છે કે હજુ સુધી તે ધરાશયેલા બ્રિજનો કાટમાળ પણ નથી ખસાડ્યો, એટલે કે બ્રિજ ક્યારે બનશે તે કહેવું અશક્ય છે। માટે કહી શકાય કે સરકારના અને પ્રજાના જે નાણાં છે તે કોન્ટ્રાક્ટરો બારોબાર ચાવ કરે છે અને જે કામો કરવાના છે તે સમયસર ના થવા છતાં પણ સરકાર તેમના પર કોઈ પણ પ્રકારની એક્શનિક પગલાં નથી લઈ રહી। કેમેરામેન અજય પટેલ સાથે જયંતિ ચૌધરી, VTV અમદાવાદ।